નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ 86। અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે આવેલ શ્રી ઓગર ચોક ખાતે સ્વર્ગીય આત્મા વાઘેલા ભગવાનસિંહજી બદસિંહજીની 34મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન પ્રસાદ અને ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉત્તર ગુજરાતના લોક સાહિત્યકાર રણજીતદાન ગઢવી અને સંગીત માસ્ટર રામસિંહ સોલંકી કંબોય અને રવિ જોશી ઊણવાળાઓ દ્વારા સંગીતના સૂર વચ્ચે શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા। જેમાં અરણીવાળા આશ્રમના કળવારામ મહારાજ, કૈલાસપુરી બાપુ, બ્રિજરાજગીરી બાપુ, બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેનાના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને વડા ભક્ત મંડળ સાથે સિહોરી ભક્ત મંડળ સાથે આકોલી ભક્ત મંડળના શાંતુબા ભગત, પત્રકાર ઉમેશપુરી ગોસ્વામી પાદર, અલ્પેશ ભારતી ગોસ્વામી થરા, સંતોના સામૈયા આરતી મહાપ્રસાદ, સંતો અને મહંત ભક્તો અને ભગમાં ભેખધારીઓને કંકુ ચોખા ફૂલહાર અને ભેટ પૂજા આપીને સન્માન કરવામાં આવ્યું હતું। કાર્યોને સહિત નામી અનામી મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગીય વાઘેલા ભગવાનસિંહજી બદસિંહજીની 34મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન પ્રસાદ અને ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વર્ગીય આત્માના પુત્ર હેમુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા અને પૌત્રો વિપુલસિંહ કનુભા, પૃથ્વીરાજસિંહ રજુભા વાઘેલા, અરુણસિંહજી વાઘેલા, પત્રકાર અને પરિવાર દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ લોકોએ સ્વર્ગીય આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી। જેમાં એક કહેવત છે, જનની જણે તો ત્રણ જણને, કા ભક્ત દાતાર કે સુરવીર, નહીતર તું રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર। માટે સંતો અને મહાપુરુષોએ કહ્યું છે, જેવા અન્ન ભેળા એના મન ભેળા, જેનો ટુકડો તો હરી ઢુકડો। આકોલી ઓગર ચોક દરબાર ખાતે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો। ધન્યવાદ। અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી કાંકરેજ। પાર થઈ જાય એક જ સમય એટલે જ કરી સાહેબે કીધું, કબીર કહે કમાલી કો દો બાतें सीख ले, कर साहब की बंदगी भूखे को अन्न दे। તારાથી થઈ વગે તો આ કાર્ય કરી લે, આનાથી બીજું કોઈ કાર્ય નથી। એમાં મારો કવિ કહે કે હિમાલયની માલિપા જઈને હાડ ગાળવાની જરૂર નથી, દ્વારકાની માલિપા જઈને લાખો રૂપિયા બોલવાની જરૂર નથી, પણ કવિ કહે ક્યાં સુધી કે એથી સુકાણા હાડ